કિચનમાં આપનું સ્વાગત છે અને આજે આપણે બનાવવાના છે સમર સ્પેશિયલ મેંગો મઠ્ઠો। તો તેના માટે મેં આ છે ને 1 કિલો દહીં ઘરે જ બનાવી લીધું છે। ઘરે બનાવેલું દહીં હોય તો દહીં સારું થાય છે, બહુ ખાટું નથી હોતું, મોળું દહીં હોય છે અને જેટલું મોળું દહીં હશે એટલે ખાંડ ઓછી ઉપયોગ કરવી પડશે। તો આ મોળું દહીં છે અને 1 કિલો છે। તો સૌથી પહેલાં હવે આને આપણે એક કોટનના કપડામાં બાંધી લેવાનું છે દહીં, એટલા માટે કે આનું જે કોઈ પાણી હોય એ બધું નીકળી જાય, આનો મસ્કો કરવાનો છે। તો તેના માટે આપણે કોટનનું કપડું લઈ લઈએ। એક ઊંડું બાઉલ લઈ લીધું છે, એના ઉપર આપણે જાળી રાખી દઈશું। હવે જાળી ઉપર છે ને આપણે કોટનનું કપડું રાખી દઈશું। કોટનનું કપડું જ લેવાનું, એટલે એકદમ જેટલું પાણી હશે ને એ બધું નીકળી જાય એટલા માટે। જો તમે સિલ્કનું કે એવું કાંઈ કાપડ લેશો ને તો એમાં પાણી એટલું બધું નહીં નીકળે અને દહીંમાં છે ને પાણીનો ભાગ રહી જશે, એટલે કોટનનું કપડું જ લેવાનું। હવે આની અંદર આપણે બધું જ દહીં નાખી દઈશું। આ બધું જ દહીં આપણે કોટનના કપડામાં લઈ લીધું છે। હવે ચારેય છેડા આ રીતે ભેગા કરી લઈશું। અને તરત જ જો પાણી નીકળવાની શરૂઆત થઈ જશે। હવે આના આપણે છે ને બાંધી દઈશું આ રીતે, અને કોઈ પણ ઊંચી જગ્યાએ લટકાવી દેવાનું, અથવા આ રીતે જ તમે નેટમાં રાખી અને જો ફ્રીજમાં રાખશો ને તો આ દહીં ખાટું નહીં થાય। જો તમે બહારે રાખશો તો દહીં ખાટું થઈ જશે, એટલે આ રીતે જ રાખી ઉપર ઢાંકી અને ફ્રીજમાં રાખી દો, એટલે પાણી પણ નીતરી જશે અને દહીં ખાટું પણ નહીં થઈ જાય। અને જો બહારે હશે તો દહીં ખાટું થઈ જશે અને પછી ખાંડ વધારે ઉપયોગ કરવો પડે, અને ખાંડ હેલ્થ માટે બહુ સારી નથી હોતી, એટલા માટે ઓછી ખાંડ નાખીએ તો સારું। તો બસ હવે આને આ રીતે બાંધી રાખી અને રાખી દઉં। 2 થી 3 કલાકમાં આનું પાણી બધું નીતરી જશે અને પછી આપણે મઠ્ઠો બનાવવાની શરૂઆત કરીએ। 4 કલાક જેવું થઈ ગયું છે અને આ દહીંમાંથી પાણી બધું નીકળી ગયું છે, જો એકદમ ઘાટું થઈ ગયું છે, એકદમ સરસ। અને આપણે મઠ્ઠો બનાવવાનો છે, શ્રીખંડ નથી કરવાનું, એટલે એકદમ સાવ પાણી નથી કાઢી નાખવાનું, થોડું રહેવા દેવાનું છે। તો આને બધા દહીંને છે ને હું એક તપેલી અથવા બાઉલમાં લઈ લઈશ અને પછી આગળની પ્રોસેસ આપણે કરીએ। હવે મેં આ મસ્કાને છે ને આ નેટમાં લઈ લીધું છે, જાળીમાંથી આપણે એને છે ને આ રીતે પ્રેસ કરીને કાઢી લઈશું, એટલે એકદમ ક્રીમી અને સરસ સોફ્ટ થઈ જાય। જો તપેલીમાં નીકળી જશે જે કંઈ હશે ને। ચાળણો હોય ને તમારી પાસે ઘઉં ચાળવાનો, તો એમાં પણ આ રીતે પ્રોસેસ કરી શકાય। જે આ રીતે બધો જ મસ્કો કાઢી લીધો છે નેટમાંથી, એકદમ સોફ્ટ સરસ થઈ ગયો છે। નેટમાં તૂટેલું છે પણ બધું કાઢી લો। આ બધો જ મસ્કો આપણે કાઢી લીધો છે। હવે આને થોડુંક આપણે મિક્સ કરી લઈએ, એકદમ સરસ સ્મૂધ થઈ ગયું છે। જો અમે 150 ગ્રામ જેટલી દળેલી ખાંડ લીધી છે, એમાંથી હું થોડી થોડી નાખતી જઈશ, જેમ જરૂર પડશે ને એમ નાખશું। અત્યારે અડધી નાખી છે, પહેલાં ખટાશ લાગશે વધારે તો વધારે નાખીશું। એમ તો દહીં ખાટું નથી, કેમ કે ફ્રીજમાં રાખ્યું હતું મેં। જો તમે બહાર રાખશો ને તો ખાટું થઈ જાય, તમે ફ્રીજમાં રાખ્યું હોય ને તો ખાટું નથી થતું, એટલે ખાંડની જરૂર ઓછી પડે। જો પણ ખાંડની જરૂર લાગે છે તો અડધી જે ખાંડ વધેલી છે એ આપણે નાખી દઈશું। ટોટલ 150 ગ્રામ ખાંડ છે, આને પણ મિક્સ કરી લઈશું। એકદમ સરસ છે, ક્રીમી ક્રીમી।
મિક્સ થઈ ગઈ છે ખાંડ. હવે આને આપણે ફ્લેવર આપીશું. આપણે કરવાનું છે મેંગો ફ્લેવરનો મઠ્ઠો. હવે આમે એક મોટી સાઈઝની કેસર કેરી લીધી હતી અને એનો પલ્પ કરી લીધો છે આ રીતે. બિલકુલ પાણી નથી એડ કરેલું આમાં, ખાલી કેરીના પીસ કરી અને એને પીસી લીધું છે. તો આપણે મેંગો ફ્લેવર છે એટલે કેસર કેરી આપણે એડ કરીશું. કેરી તમે કોઈ પણ લ્યો, પણ મીઠી કેરી હોય ને એવી કેરી લેવાની, એટલે ખટાશ ના થાય. એટલે કેસર કેરી જ વધારે તો અનુકૂળ આવશે. અને આમાં તમારે કાંઈ કલર એસેન્સ એ કોઈ પણ વસ્તુ એડ કરવાની જરૂર નહીં રહી. એકદમ સરસ કલર આવી ગયો છે જો, નેચરલ કલર અને નેચરલ ટેસ્ટ. એસેન્સ પણ નહીં નાખવો પડે. રોઝ વોટર તમારે નાખવું હોય ને તો નાખી શકાય. હજી પલ્પ બાકી રહેલો છે એ પણ એડ કરી દઈએ. તો બાકી રહેલો પલ્પ પણ આપણે એડ કરી દીધો છે. આને પણ મિક્સ કરી લઈએ. કલર બહુ સરસ છે, એકદમ કેસરી કલરની કેરી હોય ને કેસર કેરી એવી લેવાની. એટલે કલર કે તમારે ખાંડ વધારે નાખવાની જરૂર નહીં પડે, કેમ કે મીઠી હોય એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આમે એક કેસર કેરીના ઝીણા ઝીણા પીસ કરી લીધા છે, એ પણ આપણે થોડાક એડ કરીશું અને થોડા ઉપરથી નાખીશું. આ રીતે વચ્ચે વચ્ચે પીસ આવે ને ખાતી વખતે તો મજા આવે. અને થોડી વાર માટે હલાવવાનો, એટલે એકદમ સરસ સ્મૂથ થઈ જાય. જો સરસ થઈ ગયો છે. હવે આપણે આમાં થોડાક ડ્રાય ફ્રૂટ એડ કરીશું. કાજુ બદામ, થોડીક બદામની કતરણ એડ કરી દઈશું. તો બસ તૈયાર છે આપણો મેંગો મઠ્ઠો. આને મિક્સ કરી લઈશું અને જ્યારે સર્વ કરીએ ત્યારે ઉપરથી થોડા નાખીશું કાજુ બદામના કતરણ. એકદમ સરસ બન્યું છે, ટેસ્ટી. અને 2 થી 3 કલાક માટે ફ્રીજમાં રાખી દો ને એટલે ઠંડો ઠંડો ખાવાની મજા આવે. તો ફ્રીજમાં રાખી દઈશું અને પછી આપણે સર્વ કરીશું. તો મઠ્ઠો સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આને આપણે સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણો મેંગો મઠ્ઠો. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય ને તો મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને તમે પણ બનાવો, એકદમ આસાન રીત છે અને ખૂબ જ ઓછા ખર્ચમાં બની જાય છે. તો ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય.